गदाधर श्रीवासादि गौर भक्त वृंद ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललितान श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रील प्रभुपाद की जय। भगवद गीता की जय। सद्गुरुदेव की जय। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। श्रीमद भगवद गीता अध्याय 12 ભક્તિ યોગ। તો 7 થી 12 જે અધ્યાય છે એને ભક્તિ યોગના અધ્યાય કહેવામાં આવે છે અને એટલા માટે ભક્તિ યોગના અધ્યાયો જે છે એની શૃંખલાનો આ છેલ્લો અધ્યાય। આના પછી જ્ઞાન યોગ દ્વારા ભક્તિ યોગની ચર્ચા કરવામાં આવશે। પ્રભુપાદે જ્યારે પણ ભક્તિ વિશે ડિવોશન વિશે લખ્યું છે બોલ્યું છે ત્યારે એમને હંમેશા માત્ર ડિવોશનના બદલે ડિવોશનલ સર્વિસ વર્ડનો ઉપયોગ કર્યો છે। ભક્તિ એટલે ભક્તિમય સેવા, ડ્રાય ભક્તિ નહીં। હું તો કે ભક્તિ બહુ કરું છું। શું કરો છો ભક્તિમાં? તો કે કાંઈ નહીં, કે આપણે બધું સમજીએ છીએ ને કે ભક્તિ જ કહેવાય। તમે ભગવાનનું નામ લો છો? ના, ક્યારેક ક્યારેક આમ યાદ આવે તો લઈ લઈએ। તમે ભગવાનને ભોગ ધરાવો છો? ભોગ ધરાવવાનું તો શું હોય, ક્યારેક સારો દિવસ હોય તો ક્યાંક મૂકી દીધું હોય। તમે ભગવદ ગીતા ભાગવતમની ચર્ચા વાંચન મનન કઈ કરો છો? અરે એનો તો સમય જ નથી મળતો। તમે ભક્તો સાથે સંકળાવો છો? અરે ભક્તો સાથે સંકળાવા નો પ્રયત્ન તો કરીએ છીએ, પણ બીજા બધા એટલા બધા છે ને, પાડોશીઓ ને મિત્રો ને સગા સંબંધીઓને, એટલે એમના સંકળાવવામાંથી સમય નથી મળતો એને। નો, ધેટ ઇઝ નોટ ભક્તિ। ભક્તિ મીન્સ પ્રભુપાદે કીધું છે ભક્તિમય સેવા। દાખલા તરીકે માં પોતાના બાળકને કે કરે હું તને બહુ પ્રેમ કરું છું, તું મારો બહુ વાલો છે, હું તને ખૂબ ચાહું છું, પણ એને કઈ ખાવાનું ના બનાવી આપે। છોકરો 12 વાગે 1 વાગે 2 વાગે માં તું આ બધું બાજુમાં મૂક, મને તું ખાવાનું બનાવી આપ। એટલે કોઈ પણ પ્રેમ ના સંબંધમાં સેવા રહેલી છે। પ્રેમ ક્યારે કહેવાય? જ્યારે વ્યક્તિ એ સંબંધમાં પોતાની સર્વિસ સેવા આપવા માંગતો હોય ત્યારે એને પ્રેમ કહેવાય। તો ભક્તિ તો સર્વોચ્ચ પ્રેમ છે। એટલા માટે પ્રભુપાદે કીધું છે ભક્તિ એટલે ભક્તિમય સેવા, સર્વિસ એટીટ્યુડ ડેવલપ થવો જોઈએ। આ અધ્યાયના 20 શ્લોકોને મુખ્ય 4 ભાગમાં વહેંચવામાં આવે છે। સૌથી પહેલું અર્જુન પૂછે છે કે કેવા લોકોનો માર્ગ સારો કહેવાય? કે જે લોકો તમને એકદમ વ્યક્તિ સ્વરૂપે જાણે એવા લોકો, કે જે લોકો એવું માને છે કે ભગવાન તો નિર્ગુણ નિરાકાર છે, તો એવા લોકોની કોની સાધના સારી? ભગવાન જવાબ આપે છે એ બીજા ભાગમાં। ત્રીજા ભાગમાં ભગવાન ભક્તિના વિવિધ તબક્કાઓની વાત કરે છે અને ચોથા ભાગમાં ભગવાન ભક્તોના એવા ગુણો કે જે કૃષ્ણજીને ખૂબ પ્રિય છે એની વાતો કરે છે। લેટ અસ સી। અર્જુન ઉવાચ એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે ये चाप्यक्षरम अव्यक्तम तेषां के योगवित्तमः।
અર્જુનજી પ્રશ્ન પૂછે છે આપણા બધા માટે. એકચ્યુઅલી એવું નથી કે અત્યારે જ એવા લોકો છે જે ભગવાનને વ્યક્તિ માનવા તૈયાર નથી. એ વખતે પણ આજથી 5,500 વર્ષ પહેલા પણ એક આખો સમુદાય હતો કે જે ભગવાનને નિર્ગુણ નિરાકાર માનતો હતો. જે કોઈ પણ ગીતાના શરણે આવે એ ક્યારેય આ કન્ફ્યુઝનમાં ના પડે. જે કોઈ પણ ગીતાના શરણે આવે એને ખબર પડે કે વધારે સારું ઊંચું શું છે. જે કોઈ પણ ગીતાના શરણે આવે એ જો મિસગાઈડેડ હોય તો એને ગાઈડન્સ મળે, અને જો ગાઈડેડ હોય પ્રોપરલી તો એને એના માર્ગ પર ટકી રહેવાની બુદ્ધિ મળે. એવો પ્રશ્ન છે અર્જુનજીનો. કારણ કે અત્યારે તો શું ચાલ્યું છે, પેલી બિન સાંપ્રદાયિકતા, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે એવું જાહેર કર્યું જ્યારથી, ઇન્ડિયા ઇઝ અ સેક્યુલર કન્ટ્રી, ત્યારથી બધા કોઈ કોઈને ઊંચું નીચું કહી ના શકે. અરે ઊંચું નીચું ના કહો તો કાંઈ નહીં, પણ જે ખરેખર સરળ છે, સિમ્પલ છે, સ્ટ્રેટ ફોરવર્ડ છે, અને ભગવાને પોતે જ એને અનુમોદન આપ્યું છે કે ધીસ ઇઝ ધ પ્રોપર વે, એને પણ તમે સારા ને સારું ના કહો તો શું કરવાનું? બરાબર. અત્યારે તો કે ના તમે નિર્ગુણમાં, તમે બ્રહ્મમાં માનો છો ને? હા બરાબર, તમે બહુ સારું. તમે શેમાં માનો છો? તમે દેવી દેવતાઓમાં? હા બહુ સારું. તમે શેમાં? ભૂત પ્રેતમાં? ઓહો, બહુ, તમે તો બહુ જીગરવાળા છો, બહુ સારું. હે, તમે શેમાં માનો છો? હું કોઈનામાં નથી માનતો. ઓકે, ધેટ્સ ઓલ રાઈટ. એ બી સારું જ છે, કાંઈ વાંધો નહીં. તમે, તમને પોતાનામાં વિશ્વાસ છે, બહુ સરસ. તમે શેનામાં માનો છો? હું તો ક્રિકેટરમાં અને ફિલ્મ સ્ટારમાં માનું છું. હા બહુ સરસ. ના, એ that is all wrong. જે કંઈ પણ દેખાઈ રહ્યું છે બધું જ, everything that glitters is not a gold, કહેવત છે ને. જે કંઈ ચમકે છે એ બધું સોનું હોતું નથી. અર્જુનજી બહુ જ સુરત છે. આપણા બધા કળિયુગના લોકો માટે એમને ખૂબ, જેને કહેવાય ને કે અનુકંપા હોય એવું લાગે છે. એમને પોતાને તો પૂર્ણ વિશ્વાસ હતો, એમને ઓલરેડી પ્રાર્થના કરી દીધી છે ભગવાનની, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. He has already prayed. He has accepted. શિષ્યસ્તે અહમ સાદિ મામ ત્વામ પ્રપન્નમ. હું તમારા શરણે આવું છું, તમારો શિષ્ય છું, મને ગાઈડ કરો. અર્જુનજીને કન્ફ્યુઝન છે જ નહીં, પણ અર્જુનજી વોન્ટેડ કે ભાઈ આ વસ્તુ રેકોર્ડ થઈ જવી જોઈએ, જેને કહેવાય ને કે શાશ્વત રીતે ઇતિહાસના પન્ના ઉપર કંડેરાઈ જવું જોઈએ કે સાચો માર્ગ શું છે. અને એ પણ સાક્ષાત શ્રી કૃષ્ણજી ભગવાન પૂર્ણ પુરુષોત્તમના મોહેથી. પછી કોઈ એવું ના કે આને આવું કીધું ને પેલા આવું કીધું ને, શંકરાચાર્યજી આવ્યા તો એમને આવું કીધું ને પછી પેલા આવ્યા તો એમને એવું કીધું કે ભાઈ નિર્ગુણ નિરાકાર ને આમ ને તેમ. નો, હિયર ફ્રોમ ધ હોર્સિસ માઉથ, એવું કે ને, મેઇન વ્યક્તિના મોઢે. તો અર્જુનજી પૂછે છે કે સતત યુક્તાએ, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, એવા ભક્તા સ્વામ પર્યુપાસતે, એવા ભક્તો ઉપાસતે, તમારી ઉપાસના કરે છે એ. અને બીજા કેવા? એ ચાપ્યક્ષરમ અવ્યક્તમ, અવ્યક્ત કે જે જેમનું સ્વરૂપ હાથ પગ નથી એવા અવ્યક્ત. તેસામ કે યોગ વિત્તમાં, એ બેમાંથી સૌથી વધારે ઉત્તમ કોને માનવા? બહુ સરસ પ્રશ્ન પૂછી લીધો છે. ઘણા બધા ધર્મો છે કે જે નિર્ગુણ નિરાકાર ભગવાનને માને છે, અને હિન્દુ ધર્મમાં પણ પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ એકવાર કહેતા હતા કે કદાચ તમે ગણવા જાઓ તો 90% થી 95% લોકો એવા નીકળે કે ભગવાન તો કે બ્રહ્મમાંથી ભગવાન આવે ને પછી પાછા લીલા કરીને બ્રહ્મમાં ભળી જાય. એટલે બહુ જબરજસ્ત ઘોર અજ્ઞાન પ્રવર્તી રહ્યું છે, ઘોર અજ્ઞાન સ્પિરિચ્યુઆલિટીના મેટરમાં. અગર જો તમે જેને નિર્ગુણ અને નિરાકાર માનતા હો તો હાઉ યુ કેન કન્સીવ ધેટ? વી આર ઓલ હ્યુમન્સ, રાઈટ? આપણે બધા મનુષ્ય છીએ, આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે, કે અપૂર્ણ ઇન્દ્રિયોથી કેવી રીતે ભજી શકીએ? અર્જુનજીનો પ્રશ્ન અદ્ભુત છે. અહીંયા આગળ આ ફોટો છે, આ ફોટો કયા અધ્યાયમાં આવ્યો તો કોણ કહેશે? હરે કૃષ્ણ. બાજુમાં એક ફોટો છે, અંધારામાં બેટરી મારી હોય એવું લાગે છે. અષ્ટાંગ યોગ વાળો. શું છે આ? શું દર્શાવે છે આ ફોટો? બ્રહ્મ બતાવે છે. બ્રહ્મ, બ્રહ્મ, જ્યોતિ.
બીજા અધ્યાયમાં હા, બીજા અધ્યાયમાં. યસ, બ્રહ્મ પરમાત્મા હતી. હા, બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ સભ્યતે. તો અર્જુન પૂછે છે કે આજે પ્રકાશ એટલે કે જે લોકો, કારણ કે મોટા ભાગના એવું સમજે કે ભગવાન કોણ છે, તો કે ભગવાન પ્રકાશ છે, ભગવાન આનંદ છે, ભગવાન શક્તિ છે. એ પણ આનંદ, પ્રકાશ, શક્તિ તો એ કોનું હોય? કોઈ વ્યક્તિનો આનંદ હોય ને, કોઈ વ્યક્તિનો પ્રકાશ હોય. તો બ્રહ્મ જ્યોતિ એ ભગવાનના દૈદીપ્યમાન શરીરની એક આભા છે એને. તો અર્જુન કહે છે કે એને ભજે એ બધા બરાબર છે, અથવા અરે બોલ, કયું સ્વરૂપ છે આ ભગવાનનું? શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ, વિભુજ, બે ભુજવાળું. તો એ કોણ સારા છે? લેટ અસ સી. તો અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે છે, મેં તો ચર્ચા કરી લીધી, એટલે હવે આપણે આગળ જઈશું. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરિયોપેતા તે મે યુક્ત તમામતા. બહુ જ ક્લિયરલી જવાબ છે, સ્ટ્રેટ ફોરવર્ડ. જેને કહેવાય કે દૂધનું દૂધ, પાણીનું પાણી. જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે, સાકાર રૂપમાં, સૌથી ઇમ્પોર્ટન્ટ વાત. બીજું, અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે. શ્રદ્ધયા પરિયોપેતાસ્તે. એકચ્યુઅલી જયારે બ્રહ્મ અને નિર્ગુણ નિરાકારની વાતો થતી હોય ને, તો ક્યારે શ્રદ્ધા ના આવે. કેમ ના આવે? કારણ કે ત્યાં લોજિક લગાવવું પડે. તમે જેને જુઓ એને પ્રેમ કરી શકો. તમારું અફેક્શન, તમારી આસક્તિ શેમાં થાય? કે જેને તમે જુઓ, તમે જેને જાણી શકો તમારી ઇન્દ્રિયો વડે, એના પ્રત્યે થાય. નિર્ગુણ નિરાકાર બ્રહ્મને તમે જાણી જ ના શકો તો શ્રદ્ધા પ્રગટવી શક્ય જ નથી. ઇટ નીડ્સ લોટ ઓફ પિનન્સ, ઓસ્ટરિટી, એટલે કે તપ જોઈએ, રાઈટ, અને જ્ઞાન જોઈએ. ત્યારે સમહાઉ વ્યક્તિ એ માર્ગમાં આગળ વધવાની ઈચ્છા કરી શકે. અધરવાઇઝ ઇટ્સ વેરી ઇમ્પોસિબલ. પણ ભગવાનના ભક્ત કેવા હોય છે? મય્યાવેશ્ય, ભગવાનમાં આવેશિત, નિત્ય યુક્તા, નિત્ય કરે, રાઈટ, નિત્ય. આપણે જોઈએ છે અહીંયા આગળ કેટલા બધા પાર્ટિસિપન્ટ છે જે એવરી ડે દે કમ, એવરી ડે, irrespective of what chapter, what batch, every day. This is a blessings of Krishna. ભગવાનના આશીર્વાદ હોય તો આ શક્ય છે, નહીં તો કઈ ને કઈ કારણ આવી છે. નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા, અને આ કરવાથી પછી શ્રદ્ધા ઉત્પન્ન થાય. અને એવા જે શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, ભગવાન કહે છે કન્ટિન્યુઅસ પૂજા કરે છે, કન્ટિન્યુઅસ ભગવાનની આરાધના કરે છે, એવા લોકો ભગવાન કહે છે ઉત્તમ છે. મારા મતે પરમ સિદ્ધ છે. અહીંયા આગળ ફોટો આપેલો છે. ઇસ્કોનના ટેમ્પલ્સમાં તમે જાઓ તો એટલા અદ્ભુત રીતે ભગવાનને સજાવે, ભગવાનના વિગ્રહને સજાવે. પ્રભુપાદે કીધું છે કે ડીટી વર્શિપ હેઝ ટુ બી ફર્સ્ટ ક્લાસ. તમારે કઈ ખેંચ હોય પૈસાની કે કઈ બચાવવું હોય તો તમારે તમારા આશ્રમમાં તમે જ્યાં રહેતા હોય એના ખર્ચામાં કાપ મૂકો, પણ ભગવાનના વિગ્રહની સેવામાં બિલકુલ કાપ નહીં મૂકવાનો. ઇટ હેઝ ટુ બી ફર્સ્ટ ક્લાસ. ધીસ ઇઝ ધ ઓર્ડર ઓફ પ્રભુપાદ. તો આજે છે સગુણ સાકાર સ્વરૂપ. અને તમે જુઓ એમને રોજ જે સજાવવાના હોય, એમને રોજ અભિષેક કરવાનો હોય, એમને ભોગ લગાવવાનો હોય. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે શ્રી રાધા ગોવિંદ છે આપણા ઇસ્કોન નંતુર મંગલુરુમાં, લગભગ 8 જેટલા બ્રહ્મચારીઓ તો ફૂલ ટાઈમ સવારના 3:30 વાગ્યાથી લઈને રાતના એમને પોઢિયા કરાવે, રાતના 10 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ એમાં જોતરાયેલા. કેમ? તો કે એવરી 2-3 અવર્સ ભોગ લગાવવાનો હોય. સવારના 4 વાગે ઉઠાડે તો ત્યારે પણ એમને ગરમ ગરમ ખીર જે છે બનાવીને ભોગ લગાવવાનો હોય. રાધા ગોવિંદની જે પૂજા છે બહુ જ ઇટ નીડ્સ લોટ ઓફ એટેન્ટિવ. એ માગે છે રાધા ગોવિંદ. એનીવે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ રીતે એમની સેવા કરે એ ભગવાનને ખૂબ પસંદ છે. ઓકે, પણ પ્રશ્ન છે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? કોણ કહે છે? ભગવાનના વિગ્રહની પૂજા કરવી અને બીજી કોઈ મૂર્તિની પૂજા કરવી, એ બે વચ્ચે શું ભેદ છે? કોણ? હરે કૃષ્ણ પ્રભુ. 1 મિનિટ. વ્યાસ પ્રભુ, તમને આવડે છે? ઓકે, તમારે બોલવું છે ને? ઓકે,
બીજા કોને બોલવું છે? બીજા કોઈને ટ્રાય કરવાનો છે? 1 2 3 4 5 બોલો શરદ વ્યાસ. હા, મૂર્તિ પૂજા એટલે સ્ટેચ્યુ, જેને આપણે સ્ટેચ્યુ કહીએ એક મૂર્તિ હોય. જ્યારે બીજું છે જે વિધિ વિધાન કરીને જે મૂર્તિનું જે સ્થાપત્ય કરવાનું આવ્યું હોય, પ્રાણ પ્રતિષ્ઠા વગેરે, એ બીજી જાત. એટલે બે એ રીતે અલગ અલગ પડે છે. કે સરસ. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ એક આ દાખલો આપે કે કેટલાય રાજકારણીઓના અને કોઈ પણ સંસારિક વ્યક્તિઓના પૂતળા જે છે એ ચોફેર મૂકવામાં આવે છે. ભારતનું ભાગ્ય જ કોઈ એવું શહેર હશે કે જ્યાં મહાત્મા ગાંધીનું પૂતળું નહીં હોય, રાઈટ? પણ એને કેવી રીતે ટ્રીટમેન્ટ કરે એ લોકો? આખું વર્ષ ત્યાં આગળ પક્ષીઓ બેસી અને ચરક કરતા હોય એને. પછી જયારે જયંતિ આવે ત્યારે મ્યુનિસિપાલિટીના કોઈ કાર્યકરો, પેલા શું કહેવાય, કામદારો આવી એને ધોઈ નાખે. ધોઈને હાથમાં દંડો પકડાવે, આંખમાં પેલા ચશ્મા પહેરાવે, અને પછી નેતા આવીને હાર પહેરાવે, ભાષણ કરીને જતા રહે. નેતા સવારમાં આ બધું કાર્યક્રમ પતાવીને ગયા હોય ને બપોર પછી તો ચશ્મા કોઈ લઈ જાય ને લાકડી કોઈ લઈ જાય ને, અને પક્ષીઓ સમજી જાય કે હવે આપણો ટાઈમ ચાલુ. એ પાછા ત્યાં બેસીને પોતાનું એ કહેવાય કે સમય પસાર કર્યા કરે. એને કહેવાય પૂતળાની પૂજા, સ્ટેચ્યુ વર્શિપ ઓર મૂર્તિ પૂજા. ધેટ ઇઝ નોટ ધ વર્શિપ ઓફ ધ ડીટી. ડીટી એટલે કે વિગ્રહની જે પૂજા છે એ એકદમ અલભ્ય છે. શ્રીલા રૂપ ગોસ્વામી મહારાજે ભક્તિ રસામૃત સિંધુમાં 64 પ્રક્રિયાઓ કે જે ભક્તિ માટે ખૂબ પ્રભાવશાળી છે, ભક્તિમાં આગળ વધવા માટે, એની ચર્ચા કરેલી છે. અને એમાં જે 5 જે સૌથી મહત્વની પ્રક્રિયાઓ છે કે ધોઝ આર વેરી ઇફેક્ટિવ, હાઈલી ઇફેક્ટિવ. એમાં એક છે વિગ્રહ પૂજા. વિગ્રહ પૂજા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને જેવી રીતે શરદકુમાર પ્રભુએ કીધું, મોટાભાગની જગ્યાઓએ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય, અને અધરવાઇઝ ઓલ્સો, દાખલા તરીકે ગૌર નિતાયની મૂર્તિ હોય તો એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની પણ જરૂર નથી, રાઈટ? યુ કેન વર્શિપ ઇમિડિયેટલી. તો એમને વિગ્રહ પૂજા એટલે એમને ડેલી અભિષેકમ થતો હોય, એમનો ડેલી શણગાર થતો હોય, એમને ભોગ લગાવવામાં આવતો હોય, એમની આરતી થતી હોય. કૃષ્ણ mercifully accepts to come in DT. એટલે ભગવાન જે છે એ કૃપા કરીને, દયા કરીને વિગ્રહ સ્વરૂપમાં આવે છે આપણી સામે. કેમ? તો કે આપણે જે છીએ, આપણી ભૌતિક ઇન્દ્રિયો જે છે અપૂર્ણ છે, એટલે આપણે અધરવાઇઝ ભગવાનને નહીં જોઈ શકીએ. પણ ભગવાનનો જે વિગ્રહ છે, ભલે એ પથ્થરનો બનેલો હોય, ભલે એ ધાતુનો બનેલો હોય, ભલે એ લાકડાનો બનેલો હોય, પણ સાક્ષાત ભગવાન છે. પ્રભુપાદ લખે છે, નારદ પંચરાત્ર વિધિમાં પણ છે, અને અનેક જગ્યાએ ભગવાનના વિગ્રહને, ભગવાનના ફોટાને, ભગવાનના ચિત્રને સામાન્ય નહીં માનવું. એ ભૌતિક છે જ નહીં. અને ભક્તો એ રીતે જ એમની સેવા આરાધના કરે છે. અત્યારે તો ધીમે ધીમે જમાનો કેવો થઈ ગયો છે, ઇટ્સ ઓલ વેસ્ટર્ન કલ્ચર. પીપલ ડુ નોટ લાઈક ટુ કીપ ધ ફોટોઝ. પહેલા તો એવું હતું કે ભાગ્યે જ કોઈ એવું ઘર હોય કે જે ઘરમાં ભગવાનનો ફોટો ના હોય, રાઈટ? પણ અત્યારે કારણ કે પીપલ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ધ સાયન્સ. તમે જો મૂર્તિ વિગ્રહ ભગવાનના ના રાખી શકો તો કાંઈ નહીં, તમે ફોટો તો રાખી શકો, રાઈટ? અને ફોટાથી તમે આરાધના પૂજા કરી શકો. વી ડોન્ટ નો, કૃષ્ણજી જે છે એ પર્સનલી પધારે છે એ ફોટામાં, એ વિગ્રહમાં, રાઈટ? અને એટલા માટે ભક્તો ખૂબ આનંદથી પૂજા કરે છે. એટલે આ ડિફરન્સ છે સ્ટેચ્યુ અને ડીટી વચ્ચે. પરંતુ ભગવાન કહે છે જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને, એટલે બ્રહ્મનો સાક્ષાત્કાર કરવા માટે શું કરે? બધી ઇન્દ્રિયોને નિયંત્રિત કરે, બધા પ્રત્યે સંભાવ કેળવે, પરબ્રહ્મના નિરાકાર પાસામાં, એટલે કે આકાર વગરનો અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે, કે જે ઇન્દ્રિય અનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે, સ્થિર છે, એવો પણ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે ધીસ પ્રોસેસ ઇઝ વોટ? ધીસ ઇઝ અ લેન્ધીયર પ્રોસેસ. લાંબી પ્રક્રિયા છે. અંતે ભગવાને કીધું છે, રાઈટ? છેવટે મને પ્રાપ્ત કરે. એની પહેલા પણ એને શું કરવાનું? એને પર્ટિક્યુલરલી મહેનત કરવાની, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની,
મહેનત કરવાની કે બધા પ્રત્યે સંભાવ, ભલે પોતાનો શત્રુ હોય તોય એના પ્રત્યે સંભાવ રાખવાનો. પછી સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહેવાનું, રાઈટ? આ બધું કરે તો છેવટે ભગવાનને પામે, કારણ કે હી ડઝન્ટ નો કે ભગવાન જે છે વ્યક્તિગત છે. તો ભગવાન કહે છે કે આ જે રસ્તો છે નિર્ગુણ નિરાકારને પામવા માટેનો, એ રસ્તો કેવો છે? ક્લેશો અધિકતરસ્તે સામ અવ્યક્તાસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભીર વાપ્યતે. નિર્ગુણ નિરાકાર વાળો રસ્તો છે. એ રસ્તા ઉપર ક્લેશો અધિકતરસ્તે સામ, બહુ ક્લેશ છે. અવ્યક્તા હિ ગતિર દુઃખમ, એ રસ્તા ઉપર બહુ દુઃખ છે. સાક્ષાત શ્રી કૃષ્ણ કહે છે, ને છતાંય આપણે પેલું આંખો બંધ કરીને, પેલા આજકાલ તો બહુ બધા ક્લાસીસ નીકળી ગયા છે, અને આમ શોધવાનો પ્રયત્ન કરીએ, ફાંફા મારવાનો. ઓ થોડી વાર આંખો બંધ રાખે, મોટા ભાગનાને તો ઊંઘ આવી જાય, અને ઘણા બધા લોકો આંખો બંધ કરીને બેસી પણ ના શકે, ઊંઘ ના આવે તો પણ ધ્યાન ક્યારે. એટલે ભગવાને કીધું છે આ રસ્તો બહુ જ ક્લેશ વાળો છે, દુઃખ વાળો છે, ખૂબ દુઃખ થશે આ રસ્તામાં. યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે તેસામ અહમ સમૃદ્ધર્તા. બહુ જ મોટું પ્રોમિસ છે આ શ્લોકમાં ભગવાનનું, જેને કહેવાય ને કે એટર્નલ પ્રોમિસ, શાશ્વત કમિટમેન્ટ છે ભગવાન. તેસામ અહમ સમૃદ્ધર્તા, જે લોકો, કેવા લોકો કે જે અનન્ય રીતે ભગવાનને, અનન્યની સંધિ છૂટી પાડો તો અમરીશ પ્રભુ. લલિત કુમાર પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો. અનન્ય એટલે બીજું કોઈ નહીં તે, અન્ય નહીં તે, અન્ય નહીં તે, એકની જ, અન્ય કોઈની નહીં, એકની જ. એક અને માત્ર એક જ. એક ને માત્ર એક જ, સિંગલ પોઈન્ટેડલી ધ્યાયંત ઉપાસતે, એમનું ધ્યાન કરે, એમની ઉપાસના કરે તો ભગવાન શું કરે છે? તેસામ અહમ, તેમનો હું સમૃદ્ધરતા, ઉદ્ધાર કરું છું. ક્યાંથી? મૃત્યુ સંસાર સાગરા, મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી હું ઉદ્ધાર કરું છું. ભગવાન જુઓ અહીંયા બાજુમાં ચિત્ર પ્રભુપાદે છે ને, એમના ફોરેનર શિષ્યો પાસે પણ એવા સરસ ચિત્રો દોરાવડાયા છે. પછી તો એ બધા મહાન ચિત્રકાર થઈ ગયા, પણ એ વખતે એમને કાંઈ ખબર નથી મુકુટ કેવો હોય ને, પિતાંબર કેવું હોય ને, શિખા કેવી હોય ને, હાર કેવો હોય ને, ગરુડજી કેવો હોય ને, બધું જ પ્રભુપાદ બોલી બોલીને કે એ લોકો ચિત્ર બનાવે. એનીવે, તો ભગવાન કહે છે ભવામીન ચિરાત પાર્થ મૈયા વેશિત ચેતસામ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરું છું, તત્કાળ, ઇમિડિયેટલી. એટલે આનો કહેવાનો મતલબ શું છે ભગવાનનો? કે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણપણે ભગવાનની ભક્તિમાં જોતરાય છે, ભલે બહારથી એવું લાગતું હોય કે આ તો આ કામ કરે છે, પેલું કામ કરે છે, પણ હૃદયથી જ્યારે કૃષ્ણજી માટે કામ કરતો હોય છે, ત્યારે જ ભગવાન ઇમિડિયેટલી એનો ઉદ્ધાર કરી નાખે છે. બાકી કોઈ એમ કે તમે એમ કહો છો તો આટલા બધા ભક્તો છે અને કોનો ઉદ્ધાર થયો? કે હજી બી અહીંયા આગળ તો ભૂખ લાગે ત્યારે ખાવાનું માંગતા હોય, દિવસમાં થોડી વાર ઊંઘી જવું પડે, અને ક્યારેક સ્વરક્ષણ માટે પણ પ્રયત્ન કરતા હોય, એટલે કે બચાવવા માટે. તો તમે ક્યાંથી કહો છો કે એમનો ઉદ્ધાર થઈ ગયો? મેં તો જોયા નહીં કોઈને ઉદ્ધાર કરતા કરતા. તો પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ ઘણી વાર દાખલો આપ્યા કે તમે પંખાની સ્વિચ બંધ કરો છો, પછી પંખો તરત બંધ થઈ જાય છે? વાર લાગે છે ને થોડી, આમ ફરતો લાગે ઇમિડિયેટલી, તો થોડી વાર સુધી એવું લાગે બંધ કર્યો જ નથી, પાંખિયા એટલી સ્પીડમાં ફરતા હોય એવું લાગે. સો જે લોકો પણ ભગવાનની ભક્તિ ચાલુ કરે છે, જે લોકો પણ ભગવાનને ભોગ ધરાવીને જ જમવાનું ચાલુ કરે છે, જે લોકો પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એનો જપ ચાલુ કરે છે, જે લોકો ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણમ મનનમ ચિંતન
ચાલુ કરે છે, વાંચન ચાલુ કરે છે. એટલે કે જે લોકો ભગવાનની ભક્તિમાં પરોવાય છે એ લોકોની સ્વિચ પડી ગઈ છે. અરે સ્વિચ પડી ગઈ છે એટલે એમનું મગજ નથી ચાલતું, ના, પંખાની સ્વિચ બંધ થઈ ગઈ છે. હવે જે દેખાય છે એ બાકી પેલું લાસ્ટ જે ટોર્ક વધ્યું હોય ને, બળ, એના કારણે થોડો ટાઈમ ફરશે. they will be saved for sure. This is the promise of Srila Prabhupada. અને અહીંયા ભગવાન પણ એ જ કહે છે, ભવામીન ચિરાગ પાર્થ મૈયાવેશિત ચેતસા. હું પોતે ઉદ્ધાર કરું છું, તુરંત કરું છું. એટલે ઉદ્ધાર તો એકદમ ઇમિડિયેટલી આવે છે. આપણે બિલ્વ મંગલ ઠાકુરની ઘટના જોઈશું, એમાં પણ આવશે. મુક્તિ તો મારી દાસી છે, મારા પગની ઠોકરે છે, એવું કે બિલ્વ મંગલ ઠાકુર. તુરંત ભગવાન ઉદ્ધાર કરે છે. મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અતૌર્ધ્વમ ન સંશય. બહુ સરસ છે. મય્યેવ મન આધસ્વ, તારા ચિત્તને મારામાં સ્થિર કર, મનને, તારી બુદ્ધિને, સમગ્ર બુદ્ધિને મારામાં પ્રવોઈ દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. આપણને એમ થાય ચિત્તને કેવી રીતે પરોવવું, બુદ્ધિને કેવી રીતે પરોવવી. પ્રભુપાદે બહુ સરળ કરી દીધું છે. તમે પ્રભુપાદના ભાવાર્થ વાંચવાના હો ને, આ બધું આપણને સરળ થઈ જાય. નહીં તો આમ શબ્દો છે ને એ બધા વૈજ્ઞાનિક શબ્દો હોય એવું લાગે. ચિત્ત ને, મન ને, બુદ્ધિ ને પરોવ ને શું કરવું. પ્રભુપાદ બહુ સિમ્પલી કહે છે કે જસ્ટ ચેન્ટ હરે કૃષ્ણ. માત્ર હરે કૃષ્ણ જે છે એનું તમે જપમાળા ઉપર નામ લ્યો, બસ. બીજું બધું જ કામ થઈ જશે. એવરીથિંગ એલ્સ વિલ બી ડન. કોઈને એવું થાય કે મારું મન આમ તેમ ભાગે છે, ડઝન્ટ મેટર. જેટલી વાર યાદ આવે એટલી વાર પાછું લઈ આવવાનું. પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઇફ યુ ડુ ધેટ, આપણને આ ગેરંટી છે ભગવાનની પ્રાપ્ત થાય છે. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. તો 8મા શ્લોકમાં જે હતી એને અનન્ય ભક્તિ કહેવાય છે. કે અનન્ય રીતે ભગવાન, અન્ય નહીં તેવું, એકદમ ફોકસલી, કોન્સન્ટ્રેટેડલી, સિંગલ માઇન્ડેડલી શ્રી કૃષ્ણજીની ભક્તિ કરે. પણ એ ના થાય તો પછી વૈધિ ભક્તિ કરવાની. વૈધિ એટલે વિધિ વિધાનો વાળી. નારદ પંચરાત્રમાં જે આપેલી છે એવી. ભગવાનને ભોગ લગાવવો, ભગવાનના વિગ્રહની સેવા કરવી, ભગવાનના નામનો જપ કરવો, ભગવાનને ફૂલ ચડાવવા, ભગવાનને ફળ ચડાવવા, અલગ અલગ તહેવારો જે હોય બધા તહેવારોનો ઉજવવા. આ બધું શું છે? આ બધી વૈધિ ભક્તિ છે. રાઈટ? તો ભગવાન કહે છે કે હે ધનંજય, જો તું અનન્ય ભાવે ભક્તિ ન કરી શકે તો વિધિ વિધાનોનું પાલન કર. એના કરવાથી શું થશે? સ્વાભાવિક રીતે જે અનન્ય ભક્તિ છે એને પામવાની ઈચ્છા જે છે એનો વિકાસ થશે. એકચ્યુઅલી વૈધિ ભક્તિ કરવાનો ફાયદો શું છે? આપણી અનન્ય ભક્તિ કરવાની ઈચ્છા જે છે એને પોષણ મળે છે. અભ્યાસેપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમ વાપ્સસી. કોઈ કે મારાથી એવું પણ ના રહે. તમે આ શું કહો છો? સવારના મંગલ આરતીમાં ઉઠવાનું, બ્રહ્મ મુહૂર્તમાં, એ તો ના થાય મારાથી. તમે એમ કહો છો જપ કરો, એ પણ ના થાય મારાથી. તમે મને એમ કહો છો કે ભોગ લગાવો, એ પણ નહીં થાય. તો પણ કે છે ચલો એ લેવલનું કામ પણ ના થાય. તેનાથી નીચેના લેવલનું કામ શું છે? પોતાની જે આવડત હોય, જે સ્કિલ હોય, એનો ઉપયોગ ભગવાન માટે કરવાનો. પ્રભુ કહેતા હતા એકવાર કે એક કડીઓ આવ્યો અને કે ભાઈ મારી પાસે પૈસા કે બીજી કોઈ સેવા કરવા માટે બીજી કોઈ આવડત પણ નથી, પણ મને કડિયા કામ આવડે છે. પ્રભુ કે ચાલ મંદિર બનાવવામાં લાગી જાય. તો પોતાને ભગવાનના માટે કામ કરવાથી પણ આધ્યાત્મિક વિકાસ થાય છે. એવું નથી કે બધું સરખું છે. અનન્ય ભક્તિ ઇઝ ઇક્વલ ટુ વૈધિ ભક્તિ ઇઝ ઇક્વલ ટુ ભગવાન માટે કર્મ. ના, એવું નથી. સૌથી શ્રેષ્ઠ અનન્ય ભક્તિ. એ ના થાય તો વૈધિ ભક્તિ, એ પણ ના થાય તો ભગવાન માટે કર્મ કરવાને. અથૈતદપ્ય શક્તોસી કર્તુમ મધ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગમ તત કુર્યાત્માન. કોઈ કે તમારા માટે મારાથી શેક્યો પાપડ પણ નહીં ભાગે. ભગવાન
તમારા માટે નહીં કરું, છતાં એનું તો કંઈક તો ભલું થવું જોઈએ ને. એટલે એનાથી પણ ઉતરતો એક બીજો ઉપાય બતાવ્યો છે. ઘણા લોકો એવું સમજાવે આ બધા ઉપાય સરખા છે, ના સરખા નથી. એક પછી એક ઉતરતી કક્ષાના છે. તો કે ચાલ તું મારા માટે કામ ના કરી શકે તો કાંઈ નહીં, જે કંઈ પણ તારી પાસે હોય, તને જે કંઈ પણ પ્રાપ્ત થાય એનો ત્યાગ કરી દે, દાનમ. એને તો જયારે કર્મના ફળનો ત્યાગ કરીશ તો તને આત્મસ્થિત થવાનો પ્રયત્ન કરવાની ઈચ્છા થશે. નંદ મહારાજ છે એ કૃષ્ણજીના નંદોત્સવ ના દિવસે ઘણું બધું દાન કરે છે. સો એ ના થાય તો આ કરે. ઓકે. શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગ ત્યાગાત શાંતિરનંતરમ. આવા ત્યાગથી મનુષ્યને મનની શાંતિ તો મળે છે. એને ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ત્યાગ કરવાથી શાંતિ મળે છે. કોઈ કે ના ના મારા પૈસા આપી દઉં ને તો શાંતિ ના મળે. ના, એવું નથી. ઓકે. અહીંયા અમુક ભક્તોની ઘટના છે જીવનની. સનાતન ગોસ્વામી અને એક બ્રાહ્મણ, આ એક ઘટના છે. કોણ કહેશે આ ઘટના વિશે? બેલા શાહ માતાજી. હરે કૃષ્ણ. 1 2 3 4 5 લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. રૂમ ગોસ્વામી, સનાતન ગોસ્વામી. યસ. સનાતન ગોસ્વામી. હા તો હા, છ જે ગોસ્વામીઓ છે એમાં હા સૌથી વડીલ છે. હા, વડીલ. તો એમના ત્યાં પેલો બ્રાહ્મણ અને શિવજી સપનામાં આવે છે. ઘટના ખબર છે તમને? હા પ્રભુજી, યાદ નથી પ્રભુજી. યાદ નથી. ઓકે. એક બ્રાહ્મણ જે છે શિવનો ખૂબ ભક્ત હોય છે. શિવજીને કહે છે કે મારું બહુ જ શ્રેય થાય એવું કરો, સારામાં સારું થાય એવું કરો, પ્લીઝ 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 પ્લીઝ. શિવજી એક દિવસ ખુશ થઈ જાય છે. એના સ્વપ્નમાં આવે છે કે તું યમુના કિનારે એક મહાન ગોસ્વામી ભક્ત બેઠેલા છે, સનાતન ગોસ્વામી, એમને મળ તો તારું ઉત્કર્ષ થઈ જશે, સારામાં સારું થશે. તો એ રાતે ને રાતે નીકળી પડે છે, વૃંદાવનમાં જાય છે. સનાતન ગોસ્વામી જ્યાં આગળ ભગવાનની ભક્તિ કરતા હોય છે ત્યાં જઈને કહે છે પ્રણામ કરીને કે મને કાલે સાક્ષાત શિવજી સપનામાં આવ્યા હતા ને એમને મને તમારી પાસે મોકલ્યો છે, તો મારું જે સૌથી સારું થવાનું છે એવું થશે એવું એમને કીધું. એટલે સનાતન ગોસ્વામી થોડા પ્રશ્નો પૂછે છે એના દ્વારા એને સમજવા માટે કે આને શું એક્સપેક્ટેશન છે. તો ખબર પડી કે ખૂબ ગરીબ હોય છે, એને કંઈક પૈસાની એક્સપેક્ટેશન છે. તો સનાતન ગોસ્વામી કહે છે જ્યાં પેલા કચરાના ઢગલામાં જો તારા માટે કામની કોઈ વસ્તુ પડી છે. અને ત્યાં જઈને જોવે છે તો એક પારસમણી હોય છે. પારસમણીનો ટચ સ્ટોન, એ તુરંત જ ચાવી કાઢીને પારસમણીને અડાડે છે તો ચાવી સોનાની થઈ જાય છે. જે કોઈ પણ વસ્તુને સ્પર્શ કરે એ સોનાનું થઈ જાય. એને ખૂબ આનંદ થાય છે અને પ્રણામ કરીને ખૂબ ગેલમાં ને ગેલમાં એ ત્યાંથી નીકળે છે. પણ થોડો આગળ જાય છે ને એમને વિચાર આવે છે કે એ ભગવાન, મારામાં તો બુદ્ધિ જ નથી. કેમ? તો કે જે વ્યક્તિએ પારસમણીને કચરામાં ફેંકી દીધો એની પાસે એનાથી અનેક ગણી કિંમતી કોઈ વસ્તુ હશે, તો મારે તો એ માગવા જેવી હતી ને. દોડ તો પાછો આવ્યો, પાછા પ્રણામ કર્યા કે હા બોલ ભાઈ, શું થયું, કેમ પાછો આવ્યું? કે ના, મેં શિવજીને પ્રાર્થના કરી હતી મારું સૌથી સારું થાય એવું મને કરજો. તો કે આ પારસમણીથી મને લાગતું નથી. કેમ નથી લાગતું? કે જો તમારી પાસે આનાથી કંઈક સારી વસ્તુ તો હશે જ ને, તો તમે પારસમણી કચરાના ટોપલીમાં નાખી દીધો. સનાતન ગોસ્વામી કહે છે હા છે, પણ હું તને આપી નાખું. ના ના, તમે કયો એ કરવા તૈયાર છું, પણ તમે મને આપો. તો સનાતન ગોસ્વામી કહે છે કે તું આ પારસમણીને યમુનાજીમાં પધરાઈ આપ, તો હું તને કહું. પેલો માણસ એક ઘડી ખચકાય છે પણ દોડ તો જઈને પધરાઈ દે છે અને આવે છે. ત્યારે સનાતન ગોસ્વામી એમને ભક્તિમય સેવાનું જ્ઞાન આપે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનના નામનો જપ કરીને જે બ્રાહ્મણ છે ખૂબ પ્રગતિ કરે છે, ભગવાનના દર્શન કરે છે, ભગવત ધામને પ્રાપ્ત કરે છે. એટલે ભક્તિનો આ મહિમા છે. રાઈટ, ધીસ ઇઝ ધ ગ્રેટનેસ ઓફ ભક્તિ.
ચિત્રકેતુ મહારાજની આ ઘટના છે. ચિત્રકેતુ મહારાજ જે છે એ વિદ્યાધર લોકના અધિપતિ હતા. એ વખતે એમની પાસે એવા વિમાનો હતા કે એની અટારીઓ ખુલ્લી હોય. અત્યારે તો વિમાનમાં બારીઓ પેક હોય ને, હવા બહારની આવી ના જોઈએ, નહીં તો ઇમ્બેલેન્સ થઈ જાય અને યાત્રિકો મૃત્યુ પામે. પણ ચિત્રકેતુ મહારાજ પાસે આખા નગર જેવા મોટા વિમાનો હતા અને એમાં આખા નગરને લઈને ફરતા હતા. અને તેમાં ફુવારાઓ, ઝરણાઓ, પર્વતો બધું જ હોય એવું વિમાન. અને એક દિવસે ફરતા ફરતા કૈલાસ પર્વત પરથી પસાર થાય છે અને ત્યાં જોવે છે તો ભગવાન શિવજી છે, ભાગવતમની કથા કરે છે અને બધા ઋષિ મુનિઓ નારદજી સહિત ત્યાં બેસીને સાંભળે છે. કારણ કે શિવજી જે છે એ વૈષ્ણવાનામ યથાશંભો, શ્રેષ્ઠ વૈષ્ણવ ભગવાનના મહાન ભક્ત મહાભાગવત છે. તો એ કથા કરતા હોય છે અને એમના પત્ની પાર્વતીજી જે છે એમને એમણે ખોળામાં બેસાડ્યા હોય છે. અને ત્યારે ચિત્રકેતુ મહારાજને એવું થાય છે, એમના મોં ઉપર થોડું સ્માઇલ આવે છે અને એમને એવું થાય છે કે આ ખોટું એક્ઝામ્પલ બેસાડી રહ્યા છે. આ રીતે પરમ નિકટતાથી શિવજીએ બેસવું ના જોઈએ. અને એ તો મહાન છે એટલે એમના ઉદાહરણ સમજીને ઘણા બધા લોકો આને ફોલો કરે એવું બની શકે છે. પણ જેવું એમને મોઢા ઉપર થોડુંક હાસ્ય આવે છે, તુરંત પાર્વતીજીને ખોટું લાગે છે. શિવજીને નથી લાગતું, કારણ કે શિવજી સમજે છે કે હું પણ ભક્ત છું ને આ પણ ભક્ત છે. બીજા ઋષિ મુનિઓને પણ નથી લાગતું, પણ પાર્વતીજીને લાગે છે. પાર્વતીજી ચિત્રકેતુને શ્રાપ આપે છે, જ્યાં તારો જન્મ અસુર યોનિમાં થાય ઇમિડિયેટલી. અને ચિત્રકેતુ મહારાજ જે છે એ ખૂબ જ ગ્રેસફુલી એને સ્વીકારે છે અને વૃત્રાસુર નામના રાક્ષસ બને છે અને છેવટે ભગવત ધામ પહોંચે છે. તો શિવજી પાર્વતીજીને કહે છે, ત્યાં જોયા ને ભગવાનના ભક્ત કેવા હોય છે, એમને ન કરેલી ભૂલની પણ જો એમને સજા મળે તો એ ભોગવવા તૈયાર હોય છે. ઇફ ઇટ ઇઝ અ વિશ ઓફ કૃષ્ણ સો બી ઇટ, આઈ એમ રેડી. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચય હર્ષામર્ષ ભયોદ્વેગૈ મુક્તો યસ ચ મે પ્રિય. તો ભગવાનને કેવા ભક્તો પ્રિય છે અથવા ભક્તોના કયા ગુણો પ્રિય છે? યસ્માનનો દ્વિજતે લોકો, એ બીજા કોઈને કષ્ટ નથી આપતો, અન્ય કોઈના કારણે અસ્વસ્થ નથી થતો, સુખ દુઃખ ભય ચિંતામાં સંભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. અહીંયા એક બહુ સરસ વ્યક્તિત્વ છે. કયું વ્યક્તિત્વ છે આ રહ્યું? હરે કૃષ્ણ. એક બિરલા ઠાકોર. મંગલ ઠાકોર. બિલ્વમંગલ ઠાકોર. બિલ્વમંગલ ઠાકોરની ઘટના વિશે કોણ કહેશે? કોઈને ખબર છે? આગળના ક્લાસ ભર્યા હોય તો પુષ્પાજી તમારે બોલવાનું છે? બિલ્વમંગલ ઠાકોર છે, સાઉથ ઇન્ડિયાના બહુ મોટા જમીનદારના પુત્ર હતા અને એક ગણિકા વેશ્યા હતા ચિંતામણી નામે, એમના સાથે એમના પ્રત્યે ખૂબ આકર્ષાયેલા હતા અને પોતાના પિતાનું શ્રાદ્ધ કરતા કરતા એ એવું કહે છે કે બ્રાહ્મણોને, તમે જલ્દી બતાવો, મારે ચિંતામણીને મળવા જવાનું છે. અને છેલ્લે પ્રસાદ લેવા પણ નથી રોકાતા અને બાંધી દે છે અને ત્યાંથી નીકળે છે. રસ્તામાં જબરદસ્ત વરસાદ હોય છે અને નદી બે કાંઠે, નદી પાર કરીને યુઝ્યુઅલી જતા હોય તો નાવિક અવેલેબલ હોય, ત્યારે કોઈ નાવિક પણ નહોતું. તો બિલ્વમંગલ ઠાકોર નદીમાં ઝંપલાવી દે છે અને એક વૃક્ષનું થળિયું પકડીને સામે કાંઠે પહોંચે છે. પછી જોવે છે તો એ વૃક્ષનું થળિયું જે છે મૃતદેહ હોય છે. ત્યાંથી ચિંતામણીના ઘરે પહોંચે છે તો ઘર બંધ હોય છે. તો ફળિયામાં જવા માટે દોરડું પકડીને જાય છે ઝાડનું. જોવે છે તો એ સાપ હોય છે અને જયારે ચિંતામણીને ખટખટાવે છે ત્યારે ચિંતામણી આશ્ચર્ય સાથે ઘર ખોલે છે કે આટલા બધા વાવાઝોડામાં, વરસાદમાં તમે અહીંયા સુધી આવ્યા, શેના માટે આવ્યા? તમને જેટલી મારા દેહમાં આસક્તિ છે એટલી શ્યામ સુંદર શ્રી કૃષ્ણજીમાં આસક્તિ હોય તો કેટલું સારું, તો તમારું જીવન બની જાય. અને આ સાંભળીને બિલ્વમંગલ ઠાકોર એકદમ સજાગ થઈ જાય છે અને ત્યાંથી જ વૃંદાવન જવા નીકળી પડે છે. એકચ્યુઅલી એમને પૂર્વજન્મના સંસ્કારો હોય છે, ત્યાંથી જવા નીકળે છે. રસ્તામાં ફરી પાછું જે પુરાણા સંસ્કારો હોય એના કારણે
એક સુંદર સ્ત્રી પ્રતિ મન ખેંચાય છે અને એની પાછળ પાછળ જાય છે. સુંદર સ્ત્રી આગળ જઈને પોતાના ઘરમાં જતી રહે છે, બહાર એના પતિ બેઠા હોય છે, એમને કહે છે કે પાછળ જે મહાનુભાવ આવે છે મારો પીછો કરે છે ક્યારના. તો એના પતિ એમને રોકે છે કે પૂછે છે કે તમે બહુ ખાનદાન કુટુંબના લાગો છો, તમે કોણ છો અને શા માટે મારા પત્નીનો પીછો કરી રહ્યા છો? અને બિલ્વમંગલ ઠાકુરને તરત રિયલાઇઝ થાય છે કે આ શું થઈ ગયું. એ કહે છે તમારા પત્નીને બોલાવશો કૃપા કરીને? તો કે હા, અતિથિ દેવો ભવ ને, એટલે બોલાવે છે. તો કે માતા તમારા વાલની પીન આપો. વાલની પીનથી 2 આંખના ડોળા ત્યાં જ કાઢી નાખે છે. જે આંખો મને શ્રી કૃષ્ણજીથી દૂર લઈ જાય એ આંખો મારે જોઈએ નહીં. અને પછી ત્યાંથી વૃંદાવન જાય છે અને વૃંદાવન જઈને ત્યાં રોજ શ્રી કૃષ્ણજીની પ્રાર્થના કરે છે, રોજ નવા ભજન બનાવે છે. એમના ભજન સાંભળવા માટે રોજે શ્રી કૃષ્ણજી બાલ સ્વરૂપે આવતા હતા. અને એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભક્ત જે છે એ પોતાના ભક્તિથી ભગવાનને પણ આકર્ષી શકે છે. અનપેક્ષ સુચિર દક્ષ ઉદાસી ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યોમત ભક્ત સમે પ્રિય. કેવા હોય છે ભગવાનના ભક્તોના લક્ષણો? અનપેક્ષ, કોઈના ઉપર અવલંબિત ના રહે, અપેક્ષા ના રાખે કશાયની. શુચિ એટલે કે એકદમ પવિત્ર. દક્ષ એટલે નિપુણ. ઉદાસીનો ગતવ્યથ એટલે કે ચિંતાથી રહિત અને વ્યથ એટલે દુઃખથી રહિત. સર્વારંભ પરિત્યાગી એટલે કોઈ પણ ફળ માટે આ કરી લઉં તે કરી લઉં એવી રીતે આરંભ નથી કરતો. યોમત ભક્ત સમય પ્રિય, એવો ભક્ત મને બહુ પ્રિય છે. યો ન યસ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતી ન કાંક્ષતી શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્ય સમય પ્રિય. નો યો ન હસ્યતિ, કદી હર્ષ નથી પામતો આટલા રૂપિયા મળી ગયા ને આમ થઈ ગયું ત્યાં બધું. યો ન દ્વેષ્ટિ, કદી શોક નથી કરતો. યો ન શોચતી ન કાંક્ષતી, પશ્ચાતાપ નથી કરશો કે કશું ઈચ્છતો નથી. શુભ અને અશુભ બંનેનો પરિત્યાગ કરે તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. જો આટલી બધી તકલીફ પડી છે પ્રહલાદ મહારાજને, પણ ક્યારે કમ્પ્લેન કરી છે કે ભગવાન મને કયા પિતાના ઘરે જન્મ આપ્યો, જે પોતે જ મારા પ્રાણ પાછળ નવા પાછળ પડ્યા છે અને નવા તુક્કા શોધ્યા કરે છે. રાઈટ? તો આવો ભક્ત ભગવાનને અત્યંત પ્રિય હોય છે. અહીંયા આગળ અમરીશ મહારાજના જીવનની આ ઘટના છે. અમરીશજી સંભળાવશે. અમરીશજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. શું છે આ ઘટના? આમાં 11 બીજે દિવસે 12 જે હોય પારણાનો સમય હોય છે. એ વખતે દુર્વાસા મુનિજી અમરીશ મહારાજને ત્યાં પધારે છે અને કહે છે કે આપણે સાથે પારણા કરીશું અને પછી જતા રહેશે સ્નાન કરવા. હવે પારણાનો સમય થતો હોય છે એટલે અમરીશજી મહારાજ પાસે દુવિધાભરી પરિસ્થિતિ છે કે પારણા કરવા કે રાહ જોવી. પારણા ના કરે તો પણ એમને બીજે દિવસ સળંગ ઉપવાસ પડતો હોય. એટલે પછી બધાને એટલે રાજ દરબારીઓને બોલાવીને પૂછે છે કે ભાઈ શું કરવું, વિચાર વિમર્શ કરે છે. છેલ્લે કહે છે કે ભગવાનનું ચરણામૃત લઈ લઈએ તો પારણા થઈ ગયા કહેવાય અને ઉપવાસ પણ ના તોડ્યો કહેવાય, અન્નગ્રહણ ના કર્યું એટલે. અને એ ચરણામૃત લે છે એવામાં દુર્વાસા મુનિ આવે છે અને પછી આર લગાવે છે કે તમે તો ઢોંગી છો ને આમ છો ને તમે અતિથિની પણ અવગણના કરો છો. અને પછી એમના વારની લટકાડી એમાંથી રાક્ષસ ઉત્પન્ન કરીને અમરીશજી તરફ એને મોકલે છે કે આ માણસ ઢોંગી છે એને વધ કરે. એવામાં જ એટલે અમરીશજી તો વિનમ્ર ભાવે ભક્ત ભાવે છે એટલે ભગવાનને પ્રાર્થના કરે છે કે જો તમારે આ ક્ષણે જ મારો જીવ એટલે આ દેહ લેવો હોય તો પણ હું તૈયાર છું એમ, જો આ જ ઉચિત હોય મારા માટે તો પણ. અને એમના રક્ષણ માટે થઈને ભગવાન પોતાનું સુદર્શન ચક્ર દુર્વાસા મુનિ પાસે મૂકે છે. રાક્ષસનો તો વધ થાય જ છે, દુર્વાસા મુનિની પાસે જાય છે એટલે દુર્વાસા મુનિ દરેક લોકમાંથી થઈને છેલ્લે વિષ્ણુ ભગવાન પાસે પણ જાય છે કે ભાઈ મને આ ચક્ર તમારા ચક્રથી બચાવો. તો કે આ ચક્ર મારા કયામાં નથી, મારા ભક્તની સેવામાં છે એટલે એ જ તમને બચાવી શકે છે. એટલે દુર્વાસા મુનિને પાસે અમરીશ રાજા પાસે મોકલે છે. તો ત્યાં જાય છે, ત્યાં તરત જ એમને પ્રાર્થના કરે છે કે જો મેં જીવનમાં કંઈ પણ એ કર્યું એટલે સારું કર્યું હોય કે તમારી ભક્તિ કરે તો આ ચક્ર એમનો જીવ બચાવે એમ ચક્રથી. હરી બોલ. એ રીતે હા, બોલો બોલો. હા, એટલે એ રીતે ભક્ત ભાવમાં પણ એ પોતે અને દુશ્મન ભાવે જેમ દુર્વાસા મુનિ એમને કર્યું હતું અવગણનાને, તો એમને પણ માફ કરે છે અને ચક્રને પાછું ખેંચે છે. બહુ સરસ, બહુ સરસ. એટલે ભગવાનના ભક્તો જે છે એમની રક્ષા માટે ભગવાન
પોતે લાલાયિત રહે છે, હે ને, પણ છતાં એ પોતે સરેન્ડર કરવા તૈયાર હોય છે. સમસત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદાસ્તુ તિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિર મતિર ભક્તિમાન મે પ્રિયો નર. કેવા કેવા ગુણો છે. સમસત્રૌ ચ મિત્રે છે, શત્રુ અને મિત્ર પ્રત્યે સમાન, માન અને અપમાનમાં સમાન, ઠંડી ગરમીમાં, સુખ દુઃખમાં, કીર્તિ અપકીર્તિમાં સંભાવયુક્ત, દુસંગથી અળગો. ખરાબ સંગ તો આજકાલ બહુ સરળતાથી મળી જાય છે, એનાથી અળગો. એ મોબાઈલમાં કે ટીવીમાં ગમે તે આવ્યા કરે, સમાચાર પત્રમાં ગમે તે આવ્યા કરે, આપણે જોયા જ કરીએ. એટલે એ બધું શું કહેવાય છે? સંગ વિવર્જિત થી ઉલટું કહેવાય છે. જ્યારે ભગવાનના ભક્તો જે છે એનાથી અળગારે છે, સદા મૌન રાખે અને જે મળે એનાથી સંતુષ્ટ રહે અને નિવાસ માટે ઘરની પરવા કરતા નથી, જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે. આવા મનુષ્ય મને અત્યંત પ્રિય છે. તો આપણને એમ થાય કે તો આવો ભક્ત આપણે કેવી રીતે બની શકીએ, આટલા બધા ગુણો વાળો? એનો પણ રસ્તો છે. ये तु धर्म्यामृतम इदम यथोक्तम पर्युपासते श्रद्धा नामत परमा भक्तास्ते अतीव मे प्रिया. તો ભક્તિ યોગના પથનું જે કોઈ પણ પોતાનું ધ્યેય માનીને શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પ્રાણાયામ રહે એવા ભક્તો મને પ્રિય છે, ભગવાન એવું કહે છે. તો બીજા બધા ગુણો આવવામાં ભલે વાર લાગે, અથવા તો એના માટે બહુ લાલાયિત નહીં થવાનું. મુખ્ય લાલાયિત થવાનું શેના માટે? શ્રદ્ધાના મત પરમાં ભક્તા, ભગવાનની ભક્તિ કરવા માટે લાયક થઈએ. તો બીજા બધા જ ગુણો જે આપણે જોયા, આદ્વેષ્ટાથી ચાલુ કરી અને ઇવન લાસ્ટ સ્ટેપ સુધી ભક્તિમાન મેં પ્રિયો ન રહે. તો એ બધા ગુણો જે છે સ્વાભાવિક રીતે આવી જાય છે જે ભગવાનની ભક્તિ યોગનો અનુષ્ઠાન કરે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. गुरु देव की जय. हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे हरे कृष्ण हरे प्रभु. कृष्ण. हरे कृष्ण प्रभु.